નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? હું પિયુષ બુસા, બુસા સ્ટડીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક કેલેન્ડર વિશે શીખવા જઈ રહ્યા છીએ. તો કેલેન્ડરમાં આપણે કોઈ પણ તારીખ આપેલી હોય અને એની ઉપરથી આપણે સીધો જ વાર કઈ રીતે કહી શકીએ એવી આપણે આજે એક ટ્રીક જોવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે શરૂઆત કરતાથી પહેલાં જો હજી તમે મારી ચેનલ બુસા સ્ટડીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સબસ્ક્રાઈબ કરી લે અને બાજુમાં આવતા બેલ આઇકનને જરૂર દબાવી લે, જેથી કરી કોઈ પણ હું આવો વિડીયો અપલોડ કરું તો સૌ પ્રથમ તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, આપણે કેલેન્ડર એટલે કે કેલેન્ડરમાં તમે તો બહુ બધાની ઋતુ જોઈ હશે, કે લીપ વર્ષ હોય તો, લીપ વર્ષ ન હોય તો, મતલબ કે કોઈ પણ વર્ષમાં આપણે તો તારીખ શોધવાની હોય કે આ વારે આ તારીખે આ વાર હોય તો આ તારીખે કયો વાર આવતો હશે, એવી આપણે મિત્રો એવી તો રીત બહુ બધી જોઈ હશે તમે. પણ હવે તમારે એવી રીત જોવાની છે કે સીધી તમને તારીખ આપી દીધી હોય અને એની પરથી તમારે વાર શોધવાનો હોય તો શું કરવું? મિત્રો, અત્યારે લગીને જીપીએસસીમાં પૂછાતા નહોતા, પણ હવે આપણે ચાલુ કરી દીધું. આપણે જોયું કે રાજ્ય સેવા નિરીક્ષણ એસટીઆઈની એક્ઝામમાં આપણે જોયું કે એમાં સીધી તારીખ આપી દીધી હતી, એના ઉપરથી આપણે સીધો જ વાર શોધવાનો હતો. તો મિત્રો, આપણે એ જો દાખલો સોલ્વ કરવો હોય તો તમે આ પાર્ટ એકવાર જરૂર સમજી લ્યો તો એના પરથી તમે સીધો એ તારીખ શોધી શકો, મતલબ કે તારીખનો વાર શોધી શકો. તો મિત્રો, આપણે શરૂઆત કરતાં પહેલાં આપણે બે પાર્ટમાં આપણે કેલેન્ડર વિભાજન કરશું. બે પાર્ટમાં કઈ રીતે વિભાજન કરશું? એક પાર્ટ એવો લેશું કે આપણે 1/1/1753 31/12/3999, મતલબ કે આની વચ્ચે તમને કોઈ પણ તારીખ આપી દીધી હોય તો અહીંયા આપણે જે રીત શીખશું એ રીતે તમે ફટ દે, મતલબ કે 5-10 સેકન્ડમાં તમે એનો જવાબ આપી શકો છો. અને બીજા પાર્ટમાં એવું જોશું કે 1/1/1 થી 31/12/1752 વચ્ચે કોઈ તારીખ આપી હોય તો કયો વાર આવતો હશે, એવી આપણે પાર્ટ નંબર 2માં જોવાના છીએ. મિત્રો, તો આપણે શરૂઆત કરીએ આપણે પાર્ટ નંબર 1 થી. પાર્ટ નંબર 1માં શું જોઈશું કે 1/1/1753 થી 31/12/3999 વચ્ચે કોઈ પણ તમને તારીખ આપી દીધી હોય તો તમે આ રીત કરશો તો એકદમ સરળથી તમે એનો જવાબ આપી શકશો. એના માટે તમારે થોડીક, મતલબ કે થોડીક વસ્તુ યાદ રાખવી પડશે. તો કઈ કઈ યાદ રાખવી, વસ્તુ યાદ રાખવી પડશે? તો તમારે જો ગમે નહીં તમને 400 દેખાય તો તમારે એની જગ્યાએ 0 મૂકી દેવાના. જો તમને 300 દેખાય તો એની જગ્યાએ તમારે 1 મૂકવાના. જો તમને 200 દેખાય તો તમારે 3 મૂકવાના. અને જો તમને 100 દેખાય તો એની જગ્યાએ તમારે 5 મૂકવાના. મતલબ કે 0, 1, 3 અને 5. 100 દેખાય, 200 દેખાય, 300 દેખાય કે 400 દેખાય, અહીંયા આ કિંમત મૂકી દેવાની. અને બીજી વસ્તુ કે જો તમને ક્યાંય 0 આવે, છેલ્લે સાદરૂપ આપશું આપણે, એમાં જો 0 આવે તો રવિવાર લેવાનો. કયો વાર લેવાનો? રવિવાર. જો તમારે 1 આવે તો સોમવાર લેવાનો, 2 આવે તો મંગળવાર, 3 આવે તો બુધવાર, જો 4 આવે તમારે તો ગુરુવાર, 5 આવે તો શુક્રવાર, અને જો 6 આવે તો શનિવાર. મિત્રો, બસ આ બે જ વસ્તુ યાદ રાખવાની છે તમારે. કઈ કઈ વસ્તુ? કઈ કે 400 આવે તો 0, 300 આવે તો 1, 200 આવે તો 3, 100 આવે તો 5. અને 0 થી 1માં કોઈ પણ તમે સાદરૂપ છેલ્લે આપશો અને કોઈ પણ 0 થી 6 ની વચ્ચે અંક આવે તો 0 એટલે રવિવાર, 1 એટલે સોમવાર, 2 એટલે મંગળવાર, 3 એટલે બુધવાર, 4 એટલે ગુરુવાર, 5 એટલે શુક્રવાર અને 6 એટલે શનિવાર. તો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ. આપણે લઈએ કોઈ પણ એક ઉદાહરણ લઈએ તો આપણે, તો ઉદાહરણ આપણે આજની જ તારીખ લઈએ, મતલબ કે આજની તારીખથી આપણે શરૂઆત કરીએ. તો આજની તારીખ લઈએ કે આપણે 14/6/2019, મતલબ કે આજની તારીખ લઈ લઈએ અને આજની તારીખે કયો વાર છે એ આપણે શોધીએ. તો પહેલાં તો શું કરવાનું? સર, પ્રથમ પહેલાં જે તારીખ, જે વર્ષ આપેલું હોય ને એમાંથી 1 વર્ષ બાદ કરી દો, મતલબ કે 2018. બસ આ 2018ને આપણે ભાગ પાડી દેવાના. કઈ રીતે? કે 400, 300, 200 અને 100માં જે રીતે ભાગ પડતા હોય એવી રીતે ભાગ પાડી દેવાના. આના ભાગ કઈ રીતે પડે? કે 400 × 5 એટલે કેટલા થઈ જશે? 2000 થઈ જશે વત્તા 18. મતલબ કે 2018ને આપણે આ રીતે ભાગ પાડી શકીએ કે 400 × 5 વત્તા 18. કેમ આ રીતે ભાગ પડ્યા? કે આપણે 400 જ્યાં મળે ત્યાં આપણે શું મૂકવાનું છે? 0. તો આપણે અહીંયા શું મૂકી દીધું? 0. હવે આ 18 મળ્યા, એ 18 ના 18 એમણે મૂકી દો. અને હવે યાદ રાખવાનું મિત્રો કે આ 18 વર્ષ લખ્યા એ વર્ષની અંદર કેટલી વાર લીપ, મતલબ કેવા કેટલા લીપ વર્ષ આવતા હશે એની અંદર.
તો આપણે લીફવર્સ આની અંદર કેટલા લીફવર્સ આવતા હશે એના માટે ચકાસવા માટે મિત્રો અહીં એક ખાસ ધ્યાન રાખી લેવાની, કાંઈ ચાર વડે ભાંગવાનું. મિત્રો 18 ને આપણે 4 વડે ભાંગશું. ચોકે ચોકે 16. હવે અહીં 2 વધે, 1 વધે, 3 વધે એ આપણે ધ્યાનમાં લેવાનું નહીં. અહીંયા જે સંખ્યા આવીને એને આમાં પ્લસ કરી દો, એટલે કે આ સંખ્યા હવે કેટલી મળી આપણી પાસે? 22. બસ આ યાદ રાખી લો કે આ 22 મળી. કઈ કે 2018 આપણે આખું એક એક એકથી લઈને 31/12/2018 લગીને આપણે આખું કેલેન્ડરનું એક કોડ નક્કી કરી લીધો કે આ કોડ આવશે 22. હવે આપણે જોવાનું છે કે 2019 કામ પૂરું થઈ ગયું. હવે આપણે જોવાનું છે કે મહિનાનું કામ, મતલબ કે 2019 કામ તમે આ રીતે કરશો ને એટલે તમને જે જવાબ આવે એ લખી લ્યો. હવે કરવાનું છે આ મહિનાનું કામ. તો મહિનાનું કામ હવે લેવાનું છે તો પ્રથમ મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો, ચોથો મહિનો, પાંચમો ને છઠ્ઠો મહિનો. હવે મહિનાનું કામ થશે. હવે 2019 તમારે ધ્યાનમાં જ લેવાનું નથી, હવે મહિનાને ધ્યાનમાં લેવાનું. તો પહેલા મહિનામાં કેટલા દિવસો હોય? 31 દિવસો હોય. તો 31 દિવસો હોય તેમાં કેટલા અઠવાડિયા અને કેટલા વાર હોય? તો 7 અઠવાડિયા અને 3 વાર હોય, 3 દિવસ એક્સ્ટ્રા હોય. જે એક્સ્ટ્રા દિવસ હોય ને એ લખો. 31 દિવસ પ્રથમ મહિનામાં તો હોય એમાં 7 અઠવાડિયા, સોરી 4 અઠવાડિયા અને 3 દિવસ એક્સ્ટ્રા હોય. જે એક્સ્ટ્રા દિવસ હોય એ લખી લો. બીજા મહિનામાં કેટલા દિવસ એક્સ્ટ્રા હોય? તો હવે 2019 આ તો કેવું વર્ષ છે? લીપ વર્ષ નથી. તો ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય? 28. તો કેટલા દિવસ એક્સ્ટ્રા વધશે? એકય દિવસ એક્સ્ટ્રા વધશે નહીં, 4 અઠવાડિયા થઈ જશે. ત્રીજા મહિનામાં કેટલા આવશે? 3 પાછા આવશે. ચોથા મહિનામાં 2, પાંચમા મહિનામાં 3. હવે છઠ્ઠા મહિનામાં આપણે કઈ તારીખ લગીને જવાનું છે? 14 તારીખ લગીને જવાનું છે. તો 14મી તારીખ હોય તો તો 2 અઠવાડિયા પાસા પૂરા થઈ જશે. 7 × 2 = 14, તો 2 અઠવાડિયા પાસા પૂરા થઈ ગયા. તો એમાં એકય દિવસ એક્સ્ટ્રા વધશે? તો કે ના. તો મિત્રો આ બધાનો સરવાળો કરી લો. 3 × 2 = 6, 6 × 3 = 9, 9 × 2 = 11. હવે જે આ 2 સંખ્યા આવી ને એ 2 સંખ્યાનો સરવાળો કરી દો. 22. 22 કેના છે? કે 2018 સુધીના એક કોડ મળ્યો 22 અને મહિનાનો કોડ મળ્યો 11. એ 2નો સરવાળો થશે કેટલો? 33. હવે આ 33 મળ્યા ને એને 7 વડે ભાંગી દો. કેમ 7 વડે ભાંગવાનો? કે આમાં કેટલા અઠવાડિયા અને કેટલા દિવસ એક્સ્ટ્રા છે એ ચેક કરવા માટે આપણે 7 વડે ભાંગતા હોઈએ છીએ. તો આને ખાલી 7 વડે ભાંગી દો. તો 7 વડે ભાંગશો તો કેટલા થશે? 7 × 28, મતલબ 4 અઠવાડિયે થશે. અને કેટલા દિવસ એક્સ્ટ્રા આવશે? તો 28 કારણે 5 દિવસ એક્સ્ટ્રા આવશે. તો 5 દિવસ એક્સ્ટ્રા આવવાના છે. 7 અઠવાડિયે તો 7 × 28 એટલે 4 અઠવાડિયા તો થઈ જશે પૂરા. એમાં દિવસ કેટલા એક્સ્ટ્રા આવશે? 5 દિવસ એક્સ્ટ્રા આવશે. હવે આપણી પાસે જે આ કોડ વધ્યો એ કોડ પ્રમાણે જુઓ કે આ 5મા નંબર ઉપર કયો વાર આવે છે? કે શુક્રવાર. તો 14/6/2019 વાર દિવસે, મતલબ કે આ તારીખે કયો વાર હશે? સીધો જ કહી દઈએ આપણે, શુક્રવાર હશે. એનો મતલબ કે આ તારીખે આજે કયો વાર છે? શુક્રવાર. તો મિત્રો આજે આપણે જોયું, આજે પણ શુક્રવાર જ છે મિત્રો. તો જોયું તો આપણે કીધું કે એકદમ સરળ રીતે આપણે કઈ તારીખ આપેલી હોય અને એ પરથી સીધો જ આપણે વાર કહી શકીએ છીએ. એકવાર આનું ફટાફટ રિવિઝન જોઈ લઈએ, અથવા તો બીજો દાખલો પણ આ જ રીતે આપણે બીજો દાખલો જોઈએ તો તમને સરળ રીતે સમજાઈ જશે. પહેલાં તમારે શું કરવાનું કે જે વર્ષ આપેલું હોય એમાંથી એક વર્ષ ઓછું કરો અને જે લખી લો એને આપણે 400, 200 અને 300 ભાગ પાડો. જેથી કરી આપણે 400 મળે એને 0 મૂકી દઈએ, 300 મળે એને 1 મૂકી દઈએ. તો આપણે 2000 ભાગ પાડ્યા તો 400 × 5 એટલે 2000 થઈ ગયા, પ્લસ 18. 18માં આપણે તો 16 લગીને જવાનું છે એટલે 18 રેખા 400 દેખાય ને આપણે 0 મૂક્યું તો 0 × 5 કરશો એટલે જવાબ તો 0 જ થશે. 18 × 18 એમણે મૂકી દીધા. અહીંયા એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે, 18ને આપણે 4 વડે ભાંગવાનું. કેમ કે 18 વર્ષની અંદર કેટલા લીપ વર્ષ આવે છે? તો 4 વાર લીપ વર્ષ આવે એની વચ્ચે, તો 4 વડે ભાંગ્યા આપણે તો ઉપર જે અંશમાં જે ભાગ પડાવ્યો એ જ અહીંયા લખી દેવાનો અને એ સંખ્યાનો સરવાળો કરી એ એક કોડ લખી લો એટલે આપણે વર્ષનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે મહિનાનું કામ આવશે. તો મહિનામાં જ આપણે સીધું જ યાદ રાખી લેશું કે પહેલા મહિનામાં 3 દિવસ એક્સ્ટ્રા હોય. કેમ કે 7 7 7 એટલે 4 અઠવાડિયા વત્તા 3 દિવસ એક્સ્ટ્રા એટલે કે 31 દિવસ હોય પહેલા મહિનામાં, પણ 3 દિવસ એક્સ્ટ્રા હોય અને 4 અઠવાડિયા હોય. બીજા મહિનામાં 0, કેમ કે આ લીપ વર્ષ નથી. ત્રીજામાં 3, ચોથામાં 2, પાંચમામાં 3 અને છઠ્ઠામાં 0. તો એનો કોડ મળ્યો 11. જે 2 મહિનાનો અને વર્ષનો જે કોડ મળ્યો એ 2નો સરવાળો કરી દો અને એને 7 વડે ભાંગી દો.
સાત વડે ભાંગતા, જેટલા નીચે એક્સ્ટ્રા દિવસો વધશે, જો આપણે 33 ને પણ 7 વડે ભાંગશું તો 7 ચોક 28 થશે, અને 33માંથી 28 જશે એટલે 5 વધશે. મતલબ કે 5 કેવા થયા, 5 એક્સ્ટ્રા દિવસ વધ્યા, કે 28 એટલે 7ના આપણે 4 અઠવાડિયા તો થઈ ગયા, એમાં આપણે 5 દિવસ એક્સ્ટ્રા વધ્યા. જે 5 વધ્યા એ આપણે આમાં જોયું, તો 5માં આપણે કયો વાર આવે છે, શુક્રવાર. તો એનો મતલબ કે આજે શુક્રવાર હશે. મિત્રો જોઈએ આના પછી આપણે બીજો દાખલો. બીજો દાખલો લઈ લઈએ આપણે કોઈ પણ, કે આપણે લઈ લઈએ કે આપણું બંધારણ ક્યારે અસ્તિત્વમાં આવ્યું હતું, એ આપણે પૂછ્યું હોય એની તારીખ. તો આપણે એવું કહી શકીએ કે બંધારણ 26/1/1950 રોજ અસ્તિત્વમાં આવ્યું હતું. તો તેથી કયો વાર હતો તે શોધવું હોય તો આપણે શું કરીએ, તો આપણે જે અગાઉ મેથડ કરી એ જ મેથડ કરશું. શું કરશું, પહેલાં તો 1950માંથી એક બાદ કરી દો, એટલે કેટલા આવશે 1949. ઓકે, હવે 1949ને આમાં આપણે ભાગ પડે એવી રીતના ભાગ પાડવાના છે. તો પહેલાં તો આપણે કહીશું કે 1600 + 300 + 49. આપણે 1949ને આ રીતે ભાગ પાડી શકીએ, કેવી રીતે 1600 + 300 એટલે 1950. હવે 1600 એટલે 400 × 400 એટલે 0 થઈ જશે, એની જગ્યાએ 0 મૂકો. 300નો કોડ આપણે કેટલો આપ્યો છે, 1 મૂકો, 49ના એમ મૂકી દો, વચ્ચે પ્લસ કરતા જાઓ. હવે 49ને આપણે 4 વડે ભાંગો, કેટલા વડે ભાંગો, 4 વડે ભાંગો, અને એમાં જે ઉપર કેટલા લીપ વર્ષ આવે, 49 વર્ષની વચ્ચે કેટલા લીપ વર્ષ આવે છે એ ચેક કરવા માટે આપણે 4 વડે ભાંગતા હોઈએ છીએ. તો 49ની વચ્ચે કેટલા લીપ વર્ષ આવે, તો કે 12 લીપ વર્ષ આવે. 49ને 4 વડે ભાંગો, અને જે ઉપર ભાગફળ વધે, સોરી ભાગફળ જે આવે એ સંખ્યા લખી લેવાની, તો કેટલા આવ્યા, 12. આપણે આ રીતે કરીએ કે 49/4 તો 12 × 48. નીચે 1 વધે એને આપણે ધ્યાનમાં લેવાનું નહીં, અહીંયા જે સંખ્યા આવી એને અહીંયા લખી દો. મતલબ કે 1 + 49 + 12, મતલબ કે આપણે હવે કેટલો એનો સરવાળો આવ્યો એ લખી લો, તમે સરવાળો થશે 62, એ હમણાં લખી લો. હવે આપણું કામ આવશે મહિનાનું. તો મહિનામાં પહેલા જ મહિનામાં 26 તારીખ લગીને જવાનું છે. તો પહેલા મહિનામાં 26 તારીખ લગીને જવાનું છે, તો કેટલા અઠવાડિયા ને કેટલા દિવસ એક્સ્ટ્રા છે, તો આપણે જોઈએ તો કે 7 × 3 = 21. 21 મતલબ કે 3 અઠવાડિયા છે અને 5 દિવસ એક્સ્ટ્રા છે. તો આપણે આમાં કેટલા દિવસ એક્સ્ટ્રા આવ્યા, 5 દિવસ એક્સ્ટ્રા આવ્યા. તો આ 5 અને આ 62નો સરવાળો કરી દો, કેટલા મળશે આપણે, કે 5 × 2 = 7 એટલે 67 થશે. બસ આ 67 આવ્યો, એને આપણે છેલ્લે 7 વડે ભાંગવાનું, મિત્રો ભૂલશો નહીં, અહીંયા ખાલી એક સંખ્યાને 7 વડે ભાંગવાનું છે. તો આ સંખ્યાને 7 વડે ભાંગો, તો જોયું કે 7 × 9 = 63. કેટલી છેલ્લે આપણે કેટલા દિવસ એક્સ્ટ્રા વધ્યા, તો દિવસ 4 દિવસ એક્સ્ટ્રા વધ્યા. તો આપણે જોયું 4માં દિવસે કયો વાર આવે છે, તો કે ગુરુવાર. તો એનો મતલબ કે અહીંયા કયો વાર હશે, ગુરુવાર. તો મિત્રો આપણું બંધારણ કઈ તારીખે અસ્તિત્વમાં આવ્યું હશે, મતલબ કે આ તારીખે અસ્તિત્વમાં આવ્યું ત્યારે કયો વાર હશે તે શોધવા માટે આપણે શું કર્યું, કે કયો વાર હશે આપણે કહી શકીએ કે ગુરુવાર હશે. મિત્રો તો મિત્રો જોયું આપણે કે 26/1/1950 દિવસે કયો વાર હશે, કે ગુરુવાર. હજી મિત્રો આપણે એક દાખલો લઈ લઈએ, કે ત્રીજા નંબરનો દાખલો, કે આપણો દેશ ક્યારે સ્વતંત્ર થયો. તો જોઈ લે 15/8/1947. 15/8/1947 નો દિવસે કયો વાર હશે તે આપણે જોઈએ. તો મિત્રો સૌ પ્રથમ પહેલા શું કરવાનું, જે વાર જે સાલ આપી છે એમાંથી એક બાદ કરી દો, કેટલા થશે 1946. હવે આને આપણે આ રીતે ભાગ પાડવાના છે, મતલબ કે 400 × 300 આવે એ રીતે. તો આપણે અહીંયા જોયું કે તો 1600 + 300 + 46. 1600 + 300 + 46. તો 1600ની જગ્યાએ આપણે તો 4 × 4 = 400 × 4 કરી એટલે 1600 થશે. તો આનો સીધો જવાબ આવશે આપણે 0.
300 ની જગ્યાએ આપશે આપણે 1, 46 ના 46 એમણા. હવે અહીંયા ખાલી એક યાદ રાખવાનું કે આને 4 વડે ભાંગવાનું છે. કેમ કે 46 વર્ષની વચ્ચે કેટલા લીપ વર્ષ આવશે, મતલબ કે એની વચ્ચે કેટલી વાર લીપ વર્ષ આવ્યા હશે એ ચેક કરવા માટે આપણે 4 વડે ભાંગતા હોઈએ છીએ. તો આને આપણે 4 વડે ભાંગીએ તો કેટલા થશે, 11 × 4 = 44, તો મતલબ કે 11 આવશે. હવે બધાનો સરવાળો કરી દઈએ તો 1 + 6 = 7, 7 + 1 = 8, 1 + 4 = 5, મતલબ કે 58 થશે. ઓકે, હવે આપણે મતલબ કે વર્ષનું કામ પૂરું થઈ ગયું, હવે આપણે મહિનાનું કામ લેવાનું છે. તો 1 થી 8 મહિના લગીને જવાનું છે, 2, 3, 4, 5, 6, 7 અને 8, મતલબ કે 8 મહિના લગીને જવાનું છે. તો પ્રથમ મહિનો હોય તો 31 દિવસ હોય તો એમાં કેટલા એક્સ્ટ્રા દિવસ આવે, તો કે 3 દિવસ. બીજા મહિનામાં આ કેવું વર્ષ છે, લીપ વર્ષ છે, તો કે ના, તો આવશે 0. ત્રીજા મહિનામાં 3, ચોથામાં 2, પાંચમામાં 3, છઠ્ઠામાં, પાંચમામાં તો કે 3, છઠ્ઠામાં તો કે 2, સાતમામાં તો કે 3. હવે આઠમામાં ક્યાં લગી જવાનું છે, 15 તારીખ લગી. તો 7 × 2 = 14, 2 અઠવાડિયા અને 1 દિવસ એક્સ્ટ્રા આવશે, તો આઠમામાં 1 દિવસ. હવે બધાનો સરવાળો કરી લો, 3 ને 3 = 6, 6 ને 3 = 9, 9 ને 2 = 11, 11 ને 2 = 13, 13 ને 3 = 16, 16 ને 1 = 17. આ 70 અને 58 નો સરવાળો કરી દો. કેટલા આવશે મિત્રો, કે 7 ને 8 = 15, વધી ચડી 1, 1 અને 1 = 2, 2 ને 5 = 7, 75 આવશે. હવે 75 ને આપણે કેટલા વડે ભાંગવાના છે, 7 વડે ભાંગવાના છે. તો કેટલા થશે મિત્રો, તો 7 × 10 = 70, મતલબ કે 77 × 10 = 70, તો કેટલા આવશે, 5. આમાં કેટલી વધી ચડી, 5 દિવસ કેટલા વધ્યા, 5 દિવસ એક્સ્ટ્રા વધ્યા. તો 5 દિવસે કયો વાર આવશે, શુક્રવાર. તો મિત્રો અહીંયા કયો વાર હશે, આપણે ત્યાં શુક્રવાર હશે. તો મિત્રો 15/8/1947ના દિવસે કયો વાર હશે, તો આપણે કહી શકીએ કે શુક્રવાર હશે મિત્રો. તો મિત્રો તમને આમાં કોઈ પણ તમને તારીખ આપી હોય, મતલબ 1/1/1753 થી લઈને 31/12/2999 વચ્ચે કોઈ પણ તમે તારીખ આપી હોય, તમે જો આ મેથડની રીતે કરશો, તમે 10 થી 15 સેકન્ડમાં તમે ફટાફટ જવાબ આપી શકશો મિત્રો. તો મિત્રો તમને આ મેથડ કેવી લાગી એવી કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો, અને તમને મિત્રો જો સરસ લાગી હોય તો તમારા મિત્ર મંડળમાં જરૂર ને જરૂર શેર કરો, જેથી કરી જીપીએસસીમાં આવી મેથડના લીધે જ આવી મેથડ મતલબ કે સીધી જ હવે તારીખ પૂછાયેલી જ આધારિત વાર પૂછાય છે. તો તમારા મિત્રોને પણ જો આ વિડીયો પર જોઈ લઈએ તો તમને મિત્રોને પણ એકદમ સરળ રીતે આવડી શકે, આવડી જાય મિત્રો. તો મિત્રો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્ર મિનરમાં જરૂર ને જરૂર શેર કરો. આવજો, થેન્ક યુ, આભાર, બાય બાય.